પણ કોટડા ગામના કાંગરે અણમાં ચામુંડે કર્યો મુકામ એ મારી સામરે થાતા શાબદા એ માનું નામ ખંડ ગુંજે નામ એ મારી સામરે થાતા શાબદા એ માનું નામ ખંડ ગુંજે નામ કોટડા ગામના કાંગરે અરે માં ચામુંડે કર્યો મુકામ સમરે થાતા સાબદા માનું નવખંડ ગુંજે નામ ઊંચા કોટડા ગામના ટીમે માં ચામુંડાનો જ્યાં દરબાર દીકરીઓ છે અરે હળહળ કલયુગમાં માનવીના દુઃખ જ્યાં પલ એકમાં પીગળી જાય ચામુંડાનો જ્યાં દરબાર દીકરીઓ છે અરે હળહળ કલયુગમાં માનવીના દુઃખ જ્યાં પલ એકમાં પીગળી જાય છે આવડું માં ચામુંડાનું જ્યાં ધામ છે અરે આપે ફળાકા મારતી ધજાવાળું જ્યાં મંદિર શોભી રહ્યું છે ઈ કોટડા ગામે માં ચામુંડાએ અસંખ્ય પરચા પૂર્યા છે ભાઈ અસંખ્ય પરચા પૂર્યા છે અરે મંદિરમાં નજરું કરતા તેજના અંબાર જેવી માં ચામુંડાની જ્યાં મૂર્તિ શોભી રહી છે અરે માની મૂર્તિ સામે નજર કરતા તો ભવના દુખડા અરે ભાંગીને ભૂકો થઈ જાય આવી કોટડા વાળી માં ચામુંડાની આજ મારે વાત કરવી છે ભાઈ વર્ષો પહેલાની વાત છે મારવાડની ધરતી ઉપર મેઘરાજા ઉઠી ગયા છે દુકાળ ઉપર દુકાળતા હોળા ઉતરી રહ્યા છે જો ભીલને એમની પત્ની માલબાઈ અને એના ઢોર ઢાખર માલ ઢોર દુકાળની કારમી ખફલા થઈ ગયા છે પણ એ જો ભીલ માં ચામુંડાનો પરમ ભગત છે પરમ ઉપાસક છે હો એક દી મેઘલી રાતે માં ચામુંડા પોતાના પરમ ભગત જહા ભીલને સપને આવ્યા હો બેટા જશા સૂતો છો કે જાગે છે સૂતો હો તો ઉઠ અને મારી વાત ધ્યાન દઈને સાંભળ બેટા બેટા જશા કાલે સવારે તું તારા માલઢોર અને માલબાઈને લઈને આ મારવાડની ધરતી મૂકી દે બેટા પણ માં હું ક્યાં જાઉં માં બેટા જશા આ મારવાડની ધરતી પર તારા અંજળ પાણી પૂરા થયા હું તારા કુળની દેવી તારી માં ચામુંડા તને ચેતવવા આવી છું બેટા તને અહીં મારવાડની ધરતી પર હું મરવા નહીં દઉં તું કાલે સવારે જ માલબાઈ અને તારા માલઢોરને લઈને આ મારવાડની ધરાને મૂકી અને ગોહિલવાડમાં જા પણ માં સાંભળ બેટા જશા તારી આ કાળી ગાય જ્યાં પગની ખરીથી જમીનને ખોતરે ત્યાં તારો પડાવ નાખીને મુકામ કરજે લે બેટા આ મારું ખાંડિયું ત્રિશૂળ આ ત્રિશૂળ જ્યાં કાળી ગાય જમીનને ખોતરે ત્યાં જ એની સ્થાપના કરજે હું તારી ભેળી જ છું બેટા હું તારી ભેળી જ છું માટે જોજે હો મોડું ન કરતો કાલ સવારે જ નીકળી જાજે આ માં ચામુંડાના કહેવાથી જો તો પોતાની પત્ની માલબાઈ અરે માલ ઢોરને લઈ રાજસ્થાનની ધરતીને છેલ્લા સલામ કરીને નીકળી ગયો છે પછી તો ગોહિલવાની ધરતીમાં પગ મૂક્યો છે હાલતા હાલતા કોટડાના ટીંબા પર પોતાની કાળી ગાયે પોતાના પગની ખરીથી જમીન ખોતરી હા આ જહાએ નજરો નજર જોયું પછી તો જહાએ ત્યાં પડાવ નાખ્યો અરે માં ચામુંડાએ હાથો હાથ આપેલા ખાંડિયા ત્રિશુળની ત્યાં સ્થાપના કરી સમયને જતા વાર થોડી લાગે પછી તો જહાના ઘરે લીલા લહેર થયા છે થોડો સમય જતા જહાની માનતાથી ભગવતી માં ચામુંડાએ માલબાઈને ત્યાં કાળિયા નામનો દીકરો દીધો છે કહેવાય છે કે કાળિયા જન્મ પછી જહો જાજુ જીવી ન શીખ્યો જહાએ માલબાઈને માં ચામુંડાના ભરોસે મૂકીને પરલોકની વાટ પકડી છે અરે ઈશ્વર તારી ગતિ તો જો માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ પણ જહાએ માલબાઈને માં ચામુંડાના ભરોસે મૂકી આજ પરલોકની વાટ પકડી છે પાછળ માનબાઈ પણ જાજુ જીવી ન શક્યા હો
કાળજાના કટકા જેવો માં ચામુંડાએ દીધેલો કાળિયાને નોધારો મૂકી આજ માનબાએ પણ પરલોકની વાટ પકડી છે, પરલોકની. કેવું બને છે એ દ્રશ્ય, કેવું હોય છે? હે મારા કુળની દેવી, માં ચામુંડા, હવે હું જાજુ જીવી શકું તેમ નથી. માં, હું તારા દરબારમાં આવું છું, પણ માં, અમારો 6 મહિનાનો કાળિયો નોંધારો થઈ જાય માં, એના રખોપા કરજે માં, મારી માં, એના રખોપા કરજે. હે માં, આજ સુધી મેં તારી પાસે કાંઈ માંગ્યું નથી, પણ માં, જો મેં તન મનથી અને સાચા હૃદયથી તારી ભક્તિ કરી હોય, તું મારા કાળિયાને તારે સાચવવો પડશે. માં, હવે મારી છેલ્લી ઘડી છે હો માં. મારી કોટડાની દેવી, મારા ખાંડિયા ત્રિશૂળ વાળી, મને આ છેલ્લે છેલ્લે દર્શન દે માં, અને મને હાથો હાથ કંકુ દે માં. જે કંકુથી હું મારા કાળિયાને તારા નામનો ચાંદલો કરું માં, ચાંદલો કરું. તો જ મારો જીવ ગતે જાશે, મારો જીવ ગતે જાશે. માં, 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 જલ્દી આવો માં, મારી માં, હવે જલ્દી આવ. અરે સમય જતો રહેશે તો તને પૂજશે કોણ? તાળું હાચવી લે માં, તાળું હાચવી લે. મને દર્શન દે મારી માવડી, મને દર્શન દે માવડી, દર્શન દે માં. દર્શન દે માં, મને દર્શન દે. ચામુંડા, મને દર્શન દે. માનબાઈ આટલું જ્યાં બોલીને ત્યાં તો ચમત્કાર થયો. કોટડાની ચામુંડાને આટલી આજીજી થોડી હોય. હુડુડુડુ કરતા દરિયાના મોજાની જેમ માં ચામુંડા માલબાઈની સામે આવીને ઉભા રહ્યા છે. ઓહો, પછી કેવું બને છે? દીકરી માલબાઈ, જીવન અને મૃત્યુ કદીએ કોઈના હાથમાં નથી. હા તો સૃષ્ટિનો ક્રમ છે બેટા, ચિંતા નહીં કરતી. લે, આ માદળિયું આપું છું, આ કાળિયાની ડોકમાં બાંધી દેજે, હું એના રખોપા કરીશ. બેટા માલબાઈ, તું જરાય ગભરામાં બેટા, હું બેઠી છું ને. કાળિયો તારું અને મારા ભોળા ભક્ત જસાનું અને આ જગ્યાનું નામ રોશન કરશે. આ મારું તને વચન છે બેટા. માલબાઈ, હા માં, આ વચન છે તને તારા કુળની દેવી ચામુંડાનું. બેટા, હા માં, હું કાળિયાને ઉછેરીશ, એના રખોપા કરીશ. અને હા માનબાઈ, તારે કંકુ જોતું હતું ને? લે, આ તારા કુળની દેવી ચામુંડા, આ કંકુથી તારા હાથે જ આ કાળિયાને મારા નામનો ચાંદલો કર. હું એની ભેળે રહીશ બેટા. લાવો લાવો માં, જલ્દી લાવો. હવે જાજો સમય નથી માં. તારી હાજરીમાં જ, તારી સામે જ મારા કાળિયાને ચાંદલો કરું છું હો માં. એની લાજ રાખજે માં. હે માં, જો મારા કુળની દેવી, જો અમારો કાળિયો કેવા ઘૂઘવાટા કરે છે માં, કેવા ઘૂઘવાટા કરે છે માં, કેવા ઘૂઘવાટા કરે છે માં. હાસ્તી હવે તારે એની માં બનીને એના રખોપા કરવા પડશે હો ને માં.